સુરતની દિલીગેટ ખાતે મોટી સંખ્યામાં આંગણવાડીની બહેનો એકઠી થઈ હતી અને અહીં રોડ પર ધરણા પર બેસી વિરોધ કર્યો હતો. પગાર વધારા સહિતની માંગને લઈ અહીં વિરોધ કરવામાં આવ્યો હતો. આંગણવાડી બહેનોએ અહીં ગરબા રમીને અનોખી રીતે વિરોધ કર્યો હતો. આ ઉપરાંત અહીં સૂત્રાચારો પણ કર્યા હતા. હું આંગણવાડી વર્કર છું. આજે અમે અમારા ફક્ત અને ફક્ત અમારા પગાર વધારા માટે અને કાયમી અમને કરવા માટે અહીંયા ભેગા થઈએ છીએ અને અમે આંગણવાડીની વધારાની કામગીરી કરીએ છીએ, પણ અમારો પગાર બહુ ઓછો છે. 7,750નો પગાર છે. આજે મોંઘવારી ભરતું દિવસે દિવસે વધતું જાય છે. બહેનોએ ઘર ચલાવવું, બાળકો ભણાવવા કે પછી આંગણવાડી પર જે અમે આવીએ છીએ નોકરી પર, તે અમારે રિક્ષા ભરવું અમને પોસાતું નથી. એના માટે આજે અમે એકત્ર થયા છીએ. આંગણવાડીની સમસ્ત કામગીરી છે, મોબાઈલની કામગીરી છે, બધી જ કામગીરી અમે પૂર્ણ કરીએ છીએ, પણ અમારો પગાર બહુ ઓછો છે. અમે સરકારને એટલી રજૂઆત કરીએ છીએ કે અમારો પગાર, તમે અમારો પગાર ખાલી વધારો કરાવો અને અમને કાયમી ધોરણે અમને કાયમી કરો. એવા છે અમે, તમે અમારા ભાઈઓ છે તો તમે અમારા ખાલી બહેનોનો પગાર વધાવો. સ્ત્રી સશક્તિકરણમાં તમે સારું કામ કરો છો, પણ આજે તમારી આંગણવાડી બહેનોનું ઘણું બધું શોષણ થાય છે. ઘણી બધી બહેનો જે મધ્યમ ઘરની બહેનો છે એમને આ પગારમાં પોસાતું નથી સાહેબ.